वाशिम जिल्ला में अजीबो गरीब किस्सो प्रकाश में आव्यो। वाशिम जिल्ला ना सारसी गाम में महिला नु अढ़ी तोला नु मंगलसूत्र भैंस खाई गई थी। सांभळवामां विचित्र लागती आ घटना अंगे विगत कंईक एवी छे के सारसी गाम में रहता खेडूत रामहरिनी पत्नी नहावा जता समय पोतानु मंगलसूत्र मगफळी अने सोयाबीन ने प्लेट में मूकीने जता रह्या हता। त्यारबाद ए प्लेट में राखेलो कचरो भैंस ने खावा माटे आपी दीधो हतो। प्लेट में राखेला मगफळीना छोतरानी साथे महिलानु मंगलसूत्र पण भैंस गळी गई हती। आ अंगेनी जाण महिलाए तेना पतिने करी हती, जेथी तबीबोए भैंसनु ऑपरेशन करी आ मंगलसूत्र बहार काढ्यु हतु। आ ऑपरेशन में भैंस ने 65% आव्या हता। कहेवत छे ने कि वानर ने दारू न पीड़वाय, परंतु अहीं तो कपिराज खुद दारू नी महफिल माणी रह्या छे। कानपुर मां पोलीस कमिश्नर नी ऑफिस मां एक कपिराज ना हाथ मां दारू नी बॉटल आवी गई अने तेमणे बॉक्स तोड़ी ने ढांकणू खोलवानू शुरू करी दीधुं। आम तो 2 ऑक्टોબરે देशभर मां दारूबंदी होय छे, परंतु ए कपिराज ने कोण संभाळे। ज्यारे पोलीस कर्मीओ ने खबर पड़ी त्यारे तेओ अहीं पहोंच्या अने कपिराज ने भगाड़ी मूक्यो, परंतु त्यां सुधी कपिराज 2 बॉटल काढ़ी ने तेने खोलवानो प्रयास करी चूक्या हता। लगभग 1 कलाक सुधी कमिश्नर ऑफिस में आ हाई वोल्टेज ड्रामा चालतो रह्यो। ऑफिस में रजा होवाथी कोई अधिकारी तो हाजर न हता, परंतु हवे आ मामले अधिकारी तपास आदेश आप्या छे। हाल कपिराज नी दारू नी महफिल नो आ वीडियो सोशल मीडिया पर घणो वायरल थई रह्यो छे। 2 अक्टूबर पर शराब प्रतिबंधित है, मगर बंदर को शराब की ऐसी लत लगी कि वो ढूंढता ढूंढता और सूंघता सूंघता पहुंच गया पुलिस कमिश्नर कार्यालय के अंदर और वहां मोटरसाइकिल के बैग से दारू निकाली, उसे सूंघा और उसे चखा भी। ये घटना जब अन्य पुलिसकर्मियों को पता चली तो बंदर को भगाने का प्रयास किया, मगर बंदर तो भाग गया, साथ ही साथ वो पुलिसकर्मी भी भाग गया जिसकी मोटरसाइकिल से शराब निकली। अब इस पूरे मामले पर पुलिस के अधिकारी कुछ भी कहने से बचते नजर आ रहे हैं। बिजनेस आशीष पांडे के साथ अमित गंजू, न्यूज 18 कानपुर। सीनियर सिटीजन माटे सीएम नो महत्वनो निर्णय, गंभीर प्रकारना रोगनी सारवार माटे फंड अपाशे। मुख्यमंत्री राहत फंडमांथी आ सहाय चूकवाशे। कुटुंब वार्षिक आवक मर्यादामां वधारो करवामां आव्यो छे। अगाउ महत्तम आवक 4 लाख हती, हवे 6 लाख करवामां आवी छे। कुटुंबनी वार्षिक आवक मर्यादामां 2 लाखनो वधारो करवामां आव्यो छे। सीनियर सिटीजन माटे मुख्यमंत्री द्वारा आ महत्वनो निर्णय करवामां आव्यो छे। जो गंभीर प्रकारनो रोग हशे तो तेनी सारवार माटे फंड आपवामां आवशे तेवो कहेवामां आव्यु छे। जानकारी साथे संवाददाता प्रणव पटेल जोड़ाई गया छे। प्रणव, मुख्यमंत्री भूपेन्द्र पटेल नो सीनियर सिटीजन माटे खूब ज महत्वनो निर्णय, जानकारी शुं? चोक्कस, राज्यना मुख्यमंत्री भूपेन्द्र पटेले एक महत्वपूर्ण निर्णय लीधो छे के जे सीनियर सिटीजनो हता, जेओनी जे कुटुंबिक जे आवक मर्यादा हती 4 लाख हती, ते वधारीने हवे 6 लाख, एटले कोई पण 6 लाख जे व्यक्तिनी आवक मर्यादा हशे ते व्यक्तिओने हवे मुख्यमंत्री राहत फंडमांथी सारवार मळशे। एटले एक महत्वपूर्ण अने बहु मोटो निर्णय कही शकाय के जे सीनियर सिटीजन होय छे, जे गंभीर रोगोथी पीड़ाता होय छे, तेओनो जे खर्च होय छे मेडिकली खर्च ए घणो बधो मोटो आवतो होय छे, तो तेना माटे खुद राज्य सरकारना जे मुख्यमंत्री होय छे, मुख्यमंत्री पोताना जे राहत फंड छे तेमांथी ए पैसा छे તે સિનિયર સિટીઝનોને આપશે ને તેના કારણે તે લોકો સારવાર આપી શકશે। પહેલા જે આવક મર્યાદા, જે લોકોની કુટુંબિક આવક મર્યાદા 4 લાખ હતી તે વધારીને હવે 6 લાખ કરાઈ છે, એટલે મોટા ભાગના જે પરિવારો છે આ યોજનાથી સંકલિત કરવામાં આવશે અને મુખ્યમંત્રી જે રાહત ફંડ છે તેમાંથી આ પૈસા છે તે રાજ્યના મુખ્યમંત્રી તે આપશે, એટલે સિનિયર સિટીઝનો માટે એક આ મહત્વપૂર્ણ મેડિકલી રીતે મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કહી શકાય। બિલકુલ પ્રણવ, આભાર આપનો જાણકારી માટે। अमदावादना वटवामां हत्या मामले 2 लोकोनी धरपकड़ करवामां आवी छे। प्रेम प्रकरणमां पति पत्नीए हत्या करी हती। बहेनना प्रेम प्रकरणमां गळू दबावीने युवकनी हत्या करी देवामां आवी हती। जशोदानगर विस्तारमां घरे ज हत्याने अंजाम आपवामां आव्यो हतो। कंतानना कोथरामां भरीने वृद्धेनो निकाल करवा निकळ्या हता। पत्नीथी छुटकारो मेळवा मासूमनो जीव लीधो। बनासकांठामां पिताए करी पुत्रनी हत्या। पोलीसे हत्यारा पिताની ધરપકડ કરી છે। પત્નીથી છુટકારો મેળવવા માસૂમની હત્યા કરી નાખી। ધુડવા ગામ નજીક 3 વર્ષના પુત્રને કેનાલમાં ફેંકી દીધો હતો। પત્નીએ પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે। પતિનું લોકેશન સતત નર્મદા કેનાલની બાજુમાં આવતું હતું,
આ નર્મદા કિલ્લાના લોકેશનની અમે ટ્રેસ કરીને એમના પતિ જ્યારે એમના બાળકને ફરાત કેનાલમાં ફેંકી અને પરત આવતા હતા એ દરમિયાન ઝડપી લેવામાં હતા અને સમગ્ર મામલામાં હકીકતમાં તપાસ કરતા હકીકત એ સામે આવેલી કે એમના પતિ એમના પત્નીને પહેલાથી જ પસંદ ન કરતા હતા અને આ 7 વર્ષના લગ્નગાળા દરમિયાન એમને બાળકનો જન્મ થયો હતો. બાળકનું નામ નિશુ હતું અને એ બાળકના જન્મના કારણે એમાં છૂટાછેડા થઈ શકતા ન હતા. રાજકોટમાં એરપોર્ટ પર મુસાફરોને મુશ્કેલી પડી. 8:45 ફ્લાઇટ ન પહોંચતા પ્રવાસીઓ ત્યાં અટવાઈ ગયા છે. રાજકોટથી મુંબઈની ફ્લાઇટ ન આવતા મુશ્કેલી સર્જાઈ. એર ઇન્ડિયાની સવારની ફ્લાઇટ સમય ન પહોંચતા લોકો પરેશાન થયા. 200થી વધુ મુસાફરો એરપોર્ટ પર મુશ્કેલીમાં મુકાયા છે. મારી સવારની 8:45 ફ્લાઇટ હતી. હું સવારે 7 વાગ્યાનું અહીંયા રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર બેઠો છું અને સ્ટીલ અમારી જે ફ્લાઇટ હતી 8:45 બદલે 11:30 કહી છે હજી, અને એ લોકોનો હજી કોઈ પણ રિસ્પોન્સ નથી ફ્લાઇટવાળા તરફથી કે કેટલા વાગે ફાઇનલી ફ્લાઇટ આવશે. અહીંયા ઇન્ટરનેશનલ જવાવાળા પણ પેસેન્જર છે તો બધા અલગ અલગ, કોઈને લંડન જવું છે, કોઈને મુંબઈ જવાનું છે, પણ સ્ટીલ એર ઇન્ડિયા તરફથી કોઈ અહીંયા પ્રતિસાદ અમને મળ્યો નથી. અમદાવાદમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વહીવટી વિભાગે ચૂંટણી અંગેની તૈયારીઓ શરૂ કરી છે. આજથી ઈવીએમના પ્રથમ લેવલનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. અમદાવાદના વેરહાઉસમાં ઈવીએમનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ચેકિંગની કામગીરી દરમિયાન પોલીસ જવાન તૈનાત કરવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણીને લઈ વહીવટી તંત્રએ કામગીરી શરૂ કરી છે અને આજથી ઈવીએમનું ફર્સ્ટ લેવલનું ચેકિંગ શરૂ થવાનું છે. આપણી સાથે છે સુપરવાઇઝર મહેન્દ્રભાઈ દેસાઈ. સર, જે રીતે અત્યારથી કામગીરી શરૂ કરી દીધી છે, કેટલા ઈવીએમ હશે? લોકસભા સામાન્ય ચૂંટણી 2024 જે આવી રહી છે એની પૂર્વ તૈયારી રૂપે FLCની કામગીરી આજથી અમદાવાદ જિલ્લાની અહીંયા ઈવીએમ વેરહાઉસ ખાતે શરૂ કરવામાં આવશે. અમદાવાદ જિલ્લા માટે 9,000થી વધારે BU, 9,000થી વધારે CU અને 9,000થી વધારે VVPAT એમ મશીન આપવામાં આવેલા છે. સમગ્ર કામગીરી ઈવીએમ વેરહાઉસ મોટેરા ખાતે છે ત્યાં જ ચાલશે. માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અહીંયા હાજર રહેશે અને BEL અને ECIL કંપનીના જે અધિકૃત ઇજનેરો હોય એમના દ્વારા જ સંપૂર્ણ SOP સાથે આ કામગીરી કરવામાં આવશે. અંદાજિત 30 દિવસ સુધી આ કામગીરી ચાલવાની સંભાવના છે અને સમગ્ર બાબતની લાઈવ વેબકાસ્ટિંગ પણ ECI દ્વારા ECIને અને CEO ઓફિસમાં આપવામાં આવતું હોય છે અને સંપૂર્ણ કામગીરી પૂરી થતાં 30 દિવસ જેવો સમય લાગવાની સંભાવના છે. સર, ફર્સ્ટ લેવલ જે ચેકિંગ થતું હોય છે તેમાં કયા પ્રકારની ટેકનિકલ ખામીઓ છે તેને ધ્યાન રાખવામાં આવતું હોય છે? એમાં સમગ્ર SOP જે છે એ ECIની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, પરંતુ હું ટૂંકમાં આપને કહું તો સૌથી પહેલાં એનું ફિઝિકલ ઇન્સ્પેક્શન થતું હોય છે, ક્લિનિંગની પ્રોસિજર અને પછી ટેકનિકલ, ફિઝિકલ અને ફંક્શનલ 3 પ્રકારના એના ટેસ્ટ થતા હોય છે. FLC ઓકે થઈને મશીન જ્યારે બહાર નીકળે ત્યારે એ સંપૂર્ણપણે પરફેક્ટલી ફંક્શનલ હોય છે અને લોકસભાની જે વોટિંગ કરવાનું થતું હોય એ દિવસ સુધી માટે એમ માની શકાય કે સંપૂર્ણ રીતે કામગીરી કરશે. બિલકુલ. તો અત્યારે જે રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે, ઈવીએમનું ફર્સ્ટ લેવલનું ચેકિંગ છે તે હાથ ધરવામાં આવશે. 20-25 દિવસનો સમય લાગશે અને ત્યારબાદ જે ચૂંટણી પ્રક્રિયાની કામગીરી છે તે શરૂ થશે. કેમેરામેન હરીશ શર્મા સાથે વિભુ પટેલ, News18 ગુજરાતી, અમદાવાદ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલ અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાંથી મારી માટી મારું દેશ મુહિમનો પ્રારંભ કરાવ્યો. શહેરના રિંગ રોડ પર આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાર્યક્રમ યોજાયો હતો. CR પાટીલ, હર્ષ સંઘવી, મંત્રી, મેયર, ધારાસભ્યો સહિતના અધિકારીઓની હાજરીમાં 30 ટેમ્પાને લીલી ઝંડી આપવામાં આવી. આ ટેમ્પાઓ શહેરના વિવિધ વોર્ડમાં જઈને ઘરે ઘરેથી માટી એકત્ર કરશે. આ માટી એકત્ર થયા બાદ દિલ્હી ખાતે મોકલવામાં આવશે અને દિલ્હી ખાતે બની રહેલા સ્ટેચ્યુમાં આ માટીનો ઉપયોગ કરવામાં આવશે. આખા દેશમાં દરેક ઘરમાંથી એક ચપટી માટી અથવા તો 2-4 ચોખાના દાણા એ દરેક ઘરમાંથી ભેગા કરીને એ કુંભમાં આવા 182 વિધાનસભામાંથી 182 ને કુંભ એ દિલ્હી મોકલવાના છે.
અને એની શરૂઆત આજે સુરત શહેરમાં પણ કરવામાં આવી છે, આખા ગુજરાતમાં પણ કરવામાં આવી છે। દ્વારકામાં માળી ગામમાં પિતા પુત્રએ કરી આત્મહત્યા। ધરતી પુત્ર પિતા પુત્રએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી। 25 વર્ષના દીકરા અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા મોત થયું છે। દીકરાના મોતથી આઘાત લાગતા 60 વર્ષના પિતાએ પણ ઝેરી દવા ગટગટાવી દીધી। બંને મૃતક ખેતી કામ કરીને ગુજરાન ચલાવતા હતા। ગામમાં એક સાથે પિતા પુત્રના મોતથી શોકનો માહોલ ફેલાયો છે। પિતા અને પુત્રે ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી છે। જાણકારી સાથે આપઘાતનો મામલો સામે આવ્યો છે। ગઈકાલે દિવસના જે એનો ખેડૂત પુત્ર છે તે ખેડૂત પુત્રએ ઝેરી દવા પી અને આપઘાતનો પ્રયાસ કર્યો હતો ત્યારે તેમને રાત્રિના સમયે ખંભાળિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો। ત્યાં સારવાર દરમિયાન પુત્રનું મૃત્યુ થતા